પોરબંદર સહિત રાજ્યમાં કોરોનાના ત્રીજા વેવની દહેશત જોવા મળી રહી છે ત્યારે કોરોનાની આ દહેશતને કારણે સરકારી હોસ્પિટલનું તંત્ર પણ એલર્ટ બની ગયું છે। પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ડોક્ટર સિદ્ધાર્થ જાડેજા અને ડોક્ટર વિપુલ મોઢાના માર્ગદર્શન હેઠળ ડોક્ટર સહિત મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની સારવાર અંગેની તાલીમ શરૂ કરી દેવામાં આવી છે। હું ડૉક્ટર સિદ્ધાર્થ જાડેજા, ફિઝિશિયન, ભાવસેજી હોસ્પિટલ પોરબંદર। અત્યારે ત્રીજા વેવના ધ્યાનમાં રાખી અને ટ્રેનિંગ સેશન ચાલે છે, જેમાં બધા મેડિકલ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટર્સ, નર્સિસ ને બધાને ટ્રેન કરવામાં આવે છે। અમારી સાથે ડૉક્ટર ધવલભાઈ છે, મોટા સાહેબ છે, અલ્પેશ બ્રધર અને પાંજરી સાહેબ, અમે ચાર જણા ટોટલ અત્યારે 10-1 દિવસનું સેશન છે, જે રોજનું 1-2 કલાક ઇન્ફેક્શન કંટ્રોલ ઉપર અને કેવી રીતના ફિઝિયોથેરાપી કરવી અને જ્યાંના કોમ્પ્લિકેશન છે, જે ફાઇબ્રોસિસ છે, એને કેવી રીતના એની સામે લડવું, કેવી રીતના કસરત કરવી, એ બધું અમે આ બધા ડૉક્ટરોને બધાને શીખવવામાં આવે છે। ના, ટોટલ આખા જિલ્લાનો બધો મેડિકલ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ, બધા હેલ્થ વર્કર્સ જેટલા સંકળાયેલા છે એ બધા આવે છે। તેના 15-20 બેચ પડી છે, એક બેચમાં આશરે 30-40 જણા થઈ, અને જ્યાં સુધી આ બધાનો ટ્રેનિંગ નહીં થાય ત્યાં સુધી આ ટ્રેનિંગ ચાલુ રહેશે।